યુનિટ 7 રીડ 1 કે જેનું નામ છે મંકી સ્પોક એટલે કે વાંદરાનો પંજો. આપણે અગાઉના વિડિયો લેક્ચરમાં આખો યુનિટ છે તે કમ્પ્લીટ કરી ગયા છીએ. આખો યુનિટ આપણે એમ કે ત્રણેય 20 સાથે અને ત્રણેય 20 ના પરિણામ સાથે જોઈએ, પણ જે સસ્પેન્સ છે એટલે કે જે થર્ડ 20 બરાબર છે એના વિશે આજે આપણે જાણવાનું છે. તો આજના આ સ્પેશિયલ વિડિયો લેક્ચરમાં આપના માટે ખાસ કે થર્ડ વિશ શું હોઈ શકે એની વાત કરવાની છે આજે. તો ચાલો જોઈએ ધ થર્ડ વિશ એટલે કે ત્રીજી ઈચ્છા. મિત્રો આપણે અગાઉ જોયું કે મિસ્ટર વાઈટ અને મિસિસ વાઈટે બંને સાથે મળીને ત્રણ વિશ માગી. ત્રણ વિશમાંથી પહેલી વિશ હતી કે 200 પાઉન્ડ જોઈએ છે, બદલામાં તેમણે તેમનો દીકરો ગુમાવ્યો. બીજી વિશ કે તેમનો દીકરો જીવતો થાય. હવે બીજી વિશ માગી છે એની કિંમત ચૂકવે, એનું પરિણામ ભોગવે એની પહેલા જે ત્રીજી વિશ છે તે માગી લે છે. તો ત્રીજી વિશ શું હોઈ શકે અને ત્રીજી વિશ નું શું પરિણામ આવ્યા તે જોઈએ. તો લખીએ છે મિસ્ટર વાઇટ હેડ ઓલરેડી અન્ડરસ્ટુડ ધેટ ધ ફર્સ્ટ વિશ કોઝ્ડ મચ ટ્રબલ એઝ પનિશમેન્ટ ફોર ઇન્ટરફિયરિંગ વિથ ફેટ. એ ત્રીજી વિશ જે હતી બરાબર છે, એ ત્રીજી વિશ છે એ માગે એની પહેલા જ મિસ્ટર વાઇટ છે તે સમજી ગયા હતા કે પહેલી જે વિશ આપણે કરેલી હતી 200 પાઉન્ડની એમાંથી આપણે ઘણી બધી મુશ્કેલી પડી છે બરાબર છે. એ મિસ્ટર વાઇટ છે સમજી ગયા છે કે વાંધણો પંજો છે તે વિશ છે તે પૂરી કરે છે, પણ બદલામાં આપણે કિંમત ચૂકવવી પડે છે, આપણે ભયંકર પરિણામ ભોગવવું પડે છે. મિસ્ટર વાઇટ હેડ ઓલરેડી અન્ડરસ્ટુડ, મિસ્ટર વાઇટ તો સમજી જ ગયા છે ધેટ ધ ફર્સ્ટ વિશ કોઝ મચ ટ્રબલ કે પહેલી જે વિશ હતી એનાથી આપણે ઘણો કે નુકસાન થયું છે, ઘણી મુશ્કેલી આવી છે. એસ પનિશમેન્ટ અને એ આપણી સજા છે ફોર ઇન્ટરફિયરિંગ વિથ ફેટ, અને એ પણ ભાગ્યમાં નસીબમાં છેડછાડ કરવા માટેની એક સજા છે. હી કુડ ગેસ ધ અવેટિંગ ડેન્જર ઓફ ધ સેકન્ડ વિશ, ને તેને લીધે મિસ્ટર વાઇટ છે તે સમજી શકે છે કે બીજી વિશ કહેલી છે કે મારો દીકરો ફરીથી જીવતો થાય તો એનું જે કે પણ પરિણામ છે એ શું ભગવું છે, એનું જે જોખમ જે છે એ મિસ્ટર વાઇટ છે તે સમજી શકે છે, તેનું અનુમાન લગાવી શકે છે. એટલું વિચાર કરે છે કે મેં 200 પાઉન્ડ માર્યા તો મેં મારો દીકરો ગુમાવ્યો, હવે મેં મારો દીકરો વાગ્યો છે મારે શું ગુમાવવું પડશે મને ખબર નથી. કઈ અંદાજ નથી લાવતો હોય પણ અનુમાન તો કરે છે એટલે કે છે કે જે અવેટિંગ ડેન્જર છે આવનાર જોખમ છે એનો અનુમાન છે તે લગાવી શકતા હતા. મિસ્ટર વાઇટ વોઝ ફ્રાઇટન ઓફ ઓપનિંગ ધ ડોર, મિસ્ટર વાઇટ છે ને એ દરવાજો ખોલવા માટે તે ભયભીત હતા, તે ડરેલા હતા દરવાજો કેમ ખોલવો કે ખબર જ છે હર્બર્ટ મરી ગયો ને 10 દિવસ થઈ ગયા છે અને એનું શરીર છે ને એ તો એટલું સડી ગયું હશે કે આપણે તેને ઓળખી પણ નહીં શકીએ. તો આ જે વિચાર છે મગજમાં છે કે દરવાજો ખોલતા તો ડરે છે બીકોઝ ધ સેકન્ડ વિશ વોઝ અ બિગ ઇન્ટરવેન્શન ઇન ટુ ફેટ, કારણ કે તેણે જે બીજી વિશ માંગી હતી ને તે ખરેખર ભાગ્યમાં એક મોટી દખલગીરી હતી. ભાગ્યમાં મોટી દખલગીરી કઈ તો કે મરેલાને જીવતા કરવા. અત્યાર સુધી આપણે જોયું છે કે જે જન્મ લે છે તે મરે જ છે બરાબર છે, આ સનાતન સત્ય છે, પણ મિસ્ટર વાઇટ જે બીજી વિશ હતી કે મારો દીકરો છે જીવતો થાય તે ખરેખર ભાગ્યમાં મોટી છેડછાડ છે. 200 પાઉન્ડ છે તે નાની વાત હતી છતાં પણ તેને દીકરો ગુમાવવો પડ્યો, પણ હવે આ દીકરો વાંચ્યો છે કે જે ખરેખર મોટી છેડછાડ કરી છે ભાગ્ય સાથે તેનું શું પરિણામ આવશે એનો તેને અંદાજ આવી જાય છે. તો અનુમાન તો આવી જાય છે કે મેં કારણ કે મારે શું ભોગવવું પડશે. અને આ જે સેકન્ડ વિશ છે તે તેના ભાગ્યમાં એક મોટી દખલગીરી છે, મોટી છેડછાડ છે, આ ઇન્ટરવેન્શન એટલે કે દખલગીરી છેડછાડ. ટુ પ્રિવેન્ટ ધ રિસ્ક ઓફ સેકન્ડ વિશ મિસ્ટર વાઇટ મેડ ધ થર્ડ વિશ બટ ફોરગોટ ટુ થિંક અબાઉટ ધ રિસ્ક ઓર કોન્સિક્વન્સ ઓફ થર્ડ વિશ. હવે જો
હવે કે જ્યારે સંકટનો સમય આવે તો ઘણા લોકો છે તે ઉતાવળે નિર્ણય લઈ લેતા હોય છે, તો ઉતાવળે નિર્ણય લઈ લીધો કદાચ તેના કે ને વિપરીત પરિણામ છે ભોગવવા પડે એ જ વસ્તુ છે મિસ્ટર વ્હાઇટ સાથે થઈ છે કે મિસ્ટર વ્હાઇટ છે એને બીજી વિશ માંગી હતી કે મારો દીકરો જીવતો થાય એના પરિણામથી બચવા માટે એને જે જોખમ જે આવનાર છે એને બચવા માટે તે થર્ડ વિશ કરે છે પણ સાથોસાથ એ ભૂલી જાય છે કે થર્ડ વિશ કરીશ તો થર્ડ વિશ માં જે જોખમ આવવાનું છે એનો તો કેમ ક્યારે અંદાજ નથી આવતો એટલે જો ટુ પ્રિવેન્ટ ધ રિસ્ક ઓફ સેકન્ડ વિશ એટલે કે બીજી ઈચ્છા છે એનું જોખમ અટકાવવા માટે રિસ્ક એટલે કે જોખમ ને પ્રિવેન્ટ એટલે અટકાવવું કે જે બીજી વિશ કરે છે એનું જોખમ અટકાવવા માટે મિસ્ટર વ્હાઇટ મેડ ધ થર્ડ વિશ મિસ્ટર વ્હાઇટ છે ને તે ત્રીજી વિશ છે તે કરી નાખે છે ત્રીજી ઈચ્છા છે તે માંગી લે છે બટ ઓન ફરગોટ ટુ થિંક અબાઉટ ધ રિસ્ક ઓર કોન્સિક્વન્સ ઓફ થર્ડ વિશ પણ આ ત્રીજી જે વિશ છે એનું શું પરિણામ આવશે એનું શું જોખમ હશે તે વિચારવાનું ભૂલી જાય છે એને બીજી વિશે જોખમ છે એ અટકાવવાનો વિચાર આવ્યો પણ ત્રીજી વિશ માંગ્યા પછી જે જોખમ આવવાનો છે એનો વિચાર કર્યો નહીં તો આને કહેવાય જીવનની અનિશ્ચિતતા મિસ્ટર વ્હાઇટ છે આ જીવનની અનિશ્ચિતતામાં ફસાઈ જાય છે શું કરવું એ કે સૂચતું નથી એટલે બીજી વિશને અટકાવવા બીજી વિશના જોખમને અટકાવવા માટે ત્રીજી વિશ માંગે છે પણ ત્રીજી વિશમાં જે જોખમ આવશે તે વિચારવાનું ભૂલી જાય છે He practically searched the pole because he was fearful of what would likely to happen. તે દાંડાની જેમ પંજો ભૂતતા હોય છે. મિસ્ટર રાઈટ છે પંજો હાથમાં પડી ગયો હોય છે એટલે દાંડાની જેમ પંજો ભૂતતા હોય છે કારણ કે આ બીજી વિશ માંગી છે એનાથી શું થવાનું છે એ તે એનાથી ડર લાગે છે એનાથી તે ભયભીત છે કે હી ફ્રેન્ટિકલી ફ્રેન્ટિકલી ગાંડાની જેમ હી ફ્રેન્ટિકલી સર્ચ ધ પો તે ગાંડાની જેમ પંજો શોધે છે બીકો કારણ કે હી વોઝ કેરફુલ ઓફ વોટ લાઈક ટુ હેપન કારણ કે હવે શું થશે હવે શું થવાનું છે તેનાથી તે ભયભીત હતા અને આ ભય છે તે સ્વાભાવિક છે કે એને જે પહેલું કે જે પહેલી વિશ હતી એ પહેલી વિશનું જે કે જોખમ આપ્યું જે મુશ્કેલી આવી એ હજી મગજમાં છે એટલે આ બીજી વિશ છે કેટલું જોખમ આવી શકશે એનો અંદાજ એને આવી જાય છે એન્ડ એઝ સૂન એઝ હી ફાઉન્ડ ધ પો અને જેમ તેને એ પંજો મળે છે હી મેડ હિઝ થર્ડ એન્ડ ધ લાસ્ટ વિશ વિધાઉટ પ્લેસ અને વિધાઉટ પ્લેસ અને તે જેમ પંજો મળે છે તરત તેની એ ત્રીજી વિશ છે તે મોડું કર્યા વગર માંગી લે છે બીજી વિશના જોખમને અટકાવવા માટે તે ત્રીજી વિશ માંગી લે છે અને જરા પણ મોડું કરતા નથી કેમ તો એક બાજુ છે મિસિસ વ્હાઇટ છે એ દરવાજે પહોંચી રહ્યા છે અને દરવાજો ખોલશે અને સામે શું હશે કોણ હશે એની કે કે જે અનુમાન છે એનાથી તે ડરીને તરત જ થર્ડ વિશ છે તે માંગી લે છે ના લેટ્સ થિંક અબાઉટ વોટ કુડ બી ધ લાસ્ટ વિશ ઓફ મિસ્ટર વ્હાઇટ હવે આપણા માટે એક પ્રશ્ન છે કે જે આપણે વિચારવાનું છે કે મિસ્ટર વ્હાઇટે થર્ડ વિશ કરી થર્ડ વિશ છે તે શું હોઈ શકે તો ચાલો અનુમાન લગાવીએ અગાઉના વિડીયો લેક્ચરમાં મેં તમને કીધું હતું કે તમારી કે તમે જે શું વિચારો છો તે કમેન્ટ બોક્સમાં લખજો બરાબર છે જો કમેન્ટ બોક્સમાં લખેલું આ મારી સંભાવના સાથે મેચ થતું હોય તો ખૂબ ખૂબ અભિનંદન ન થતું હોય તો બેટર લક નેક્સ્ટ ટાઈમ ફરી વાર જ્યારે મળીશું ત્યારે વાત કરીશું હવે શું હોઈ શકે એની વાત કરીએ ધ લાસ્ટ વિશ કુડ બી જે અંતિમ ઈચ્છા છે તો શું હોઈ શકે તો એમાં મેં તમને પાંચ સંભાવનાઓ આપેલી છે પાંચ અલગ અલગ વાત આપેલી છે કે મિસ્ટર વ્હાઇટ છે તે સમય સંજોગો અને પરિસ્થિતિને આધારે શું માગી શકે તો સૌથી પહેલા લીધું ધ સોલ ઓફ માય સન રેસ્ટ ઇન પીસ મારા દીકરાની આત્મા છે તેને શાંતિ મળે
તેની આવશે દીકરાની આત્માને શાંતિ મળે એટલે ખરેખર જો દીકરો હશે તો ત્યાંથી તે જતો રહેશે ને શાંતિ એટલે ઘરે તે ક્યારે પાછો આવશે નહીં. બીજું હર્બર્ટ ડાય અગેન. હર્બર્ટ તો ફરીથી મરી ગયા. મારો દીકરો એની યોગ્ય જગ્યાએ પહોંચી જાય. સેન્ડ માય સન બેક ટુ હિઝ પ્લેસ, પાછો તેની જગ્યાએ પહોંચી જાય. એટલે કે જો તે કબરમાંથી આવ્યો છે તે કબ્રસ્તાનમાંથી આવ્યો છે પાછો તેને મોકલી દીધો, પાછો ત્યાં વયો નહીં. રિટર્ન માય સન ફ્રોમ વેર હી કમ, મારો દીકરો જ્યાંથી આવ્યો ત્યાં પાછો જવાનો. બરાબર છે, જે દુનિયામાં હોય બરાબર છે, કબ્રસ્તાનમાં હોય તો ત્યાં, પરલોકમાં હોય તો ત્યાં, જ્યાં હોય ત્યાં પાછો વયો નહીં. અને જે અંતિમ વસ્તુ છે રિમૂવ ધ પર્સન નોકિંગ ધ ડોર, દરવાજો ખખડાવનાર વ્યક્તિ છે તેને દૂર કરી દો. આજે અંતિમ જે છે બરાબર છે, પરિસ્થિતિના આધારે જોઈ શકાય કે દરવાજો ખખડાવે છે, દરવાજો ખખડાવે છે ત્યારે ને જે ભય લાગે છે કે મારો દીકરો હરબટ હોઈ શકે, ને હરબટ હશે તો એ જે સ્થિતિમાં આવ્યો છે તે કેટલો બિહામણો લાગશે એ જોઈને એમ કે છે રિમૂવ ધ પર્સન નોકિંગ ધ ડોર, દરવાજો ખખડાવનાર વ્યક્તિને દૂર કરી નાખો. અને ત્યારબાદ આપણે જોયું છે કે થોડી જ વારમાં છે કે એ પડઘા છે આખા ઘરમાં સંભળાય છે, ખટખટનો અવાજ બંધ થઈ જાય છે, ને પછી ધીમે ધીમે છે તે ઘર પડવા લાગે છે. એટલે જો શું પરિણામ આવ્યું છે, કોન્સિક્વન્સીસ ઓફ ધ થર્ડ વિશ. આજે થર્ડ વિશ છે એ શું પરિણામ આવ્યું, ધ હાઉસ સ્ટાર્ટેડ કોલેપ્સિંગ, ઘર છે તે પડવા લાગે છે. મિસ્ટર વાઇટ એન્ડ મિસિસ વાઇટ લોસ્ટ એવરીથિંગ, મિસ્ટર વાઇટ અને મિસિસ વાઇટ છે તે બધું જ ગુમાવે છે. ધ સ્પેલ ઓફ ધ મંકીસ પો હેડ રિયલી વર્ક્ડ, અને ખરેખર વાંદરાના પંજા પર જે મંત્ર છે તે કામ કરે છે. આ રીતના મિસ્ટર વાઇટ અને મિસિસ વાઇટ મેળવતા કઈ નથી પણ ગુમાવે છે ઘણું બધું. અને વાત છે ત્યાં આપણે કે આજે થર્ડ વિશ શું હોઈ શકે, આ પાંચ સંભાવનાઓ છે. બરાબર છે મિત્રો, તો આ સાથે અહીંયા આ યુનિટનું બધું કામ પૂરું થાય છે. હવે પછીના વિડીયો લેક્ચરમાં એની અગત્યની શોર્ટ નોટ સાથે મળીશું. અને કીધું કે જો આ પાંચ સંભાવનાઓમાંથી તમે કઈ પણ વસ્તુ લખેલી છે તો ખૂબ ખૂબ અભિનંદન. હજી જ્યારે આપણે આવા જ બીજા પ્રશ્નો સાથે મળીશું ત્યાં સુધી જોડાયેલા રહો. આભાર. જય હિન્દ.